હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 28મી નવેમ્બરના તમામ મહત્વના કરંટ અફેર. સૌથી પહેલા તો આપ સૌને રિક્વેસ્ટ છે કે આપણી જે ટેલિગ્રામ ચેનલ છે એને જરૂરથી જોઈન કરી લેજો. ટેલિગ્રામ ચેનલમાં તમને સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ તમારે સર્ચ કરવાનું છે સ્ટાર એજ્યુકેશન, એટલે આ પ્રકારે તમને ટેલિગ્રામ ચેનલ મળી જશે. તો શરૂ કરશું આજનો વિડીયો 28મી નવેમ્બરના કરંટ અફેર. સૌથી પહેલા તો તમને બે અગત્યની એનાઉન્સમેન્ટ કરી દઉં. આજના દિવસમાં કુલ 3 વિડીયો આવશે. એક તો આજનો 28મી નવેમ્બરનો વિડીયો, બરાબર, એક આવશે 2જી નવેમ્બરનો અને એક આવશે 3જી નવેમ્બરનો. તો જેટલા પણ દિવસો આપણે બાકી રહી ગયા છે 2 તારીખથી લઈ અને 22 નવેમ્બર સુધીના, બરાબર, તો આ તમામ જે 22 નવેમ્બર સુધીના તમામ દિવસો છે એ આપણે ધીમે ધીમે કવર કરતા રહેશું, જેમાંથી આજે આપણે 2 વિડીયો પબ્લિશ કરી દેશું. બીજી અને 3જી નવેમ્બરનો વિડીયો પણ આજના દિવસમાં તમને આવશે, એટલે કુલ આજના દિવસમાં તમારે 3 વિડીયોનો અભ્યાસ કરવાનો છે, બરાબર. તો ધીમે ધીમે આપણે જેટલા પણ દિવસો પડ્યા છે, કોશિશ એવી રહેશે કે જે હેડ ક્લાર્કની પરીક્ષા આવે છે એ પહેલા તમામ કરંટ અફેર કવર કરી લઈશ, બરાબર. તો લગભગ હેડ ક્લાર્કની પરીક્ષા આવે એના 5 દિવસ અગાઉ, એટલે કે 7 ડિસેમ્બર સુધીમાં છે, હું તમામ દિવસોના કરંટ અફેર છે કવર કરવાનો પૂરો પ્રયત્ન કરીશ. ઓકે, તો શરૂ કરીએ આજનો વિડીયો. રાષ્ટ્રીય અંગદાન દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? તો સૌથી પહેલો ક્વેશ્ચન છે કે રાષ્ટ્રીય અંગદાન દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? તો આન્સર આવશે 27 નવેમ્બર. દર વર્ષે 27મી નવેમ્બરે આની ઉજવણી કરવામાં આવે છે. ગઈકાલે હતો રાષ્ટ્રીય અંગદાન દિવસ. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ 27 નવેમ્બર 2021ના રોજ રાષ્ટ્રીય અંગદાન દિવસની ઉજવણી કરવામાં આવેલી. 2021ના રોજ કેટલામો રાષ્ટ્રીય અંગદાન દિવસ હતો એ પણ યાદ રાખજો, 12મો રાષ્ટ્રીય અંગદાન દિવસ હતો. અને શા માટે ઉજવે છે? તો કે અંગોના દાન પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ આપણે ઉજવીએ છીએ, કેમ કે અંગના દાનથી છે કોઈ વ્યક્તિનું જીવન કાં તો સુધારી શકાય અથવા તો જીવન બચાવી પણ શકાય, બરાબર. તો આ અંગદાનનું મહત્વ છે જેના પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આવું જ સિમિલર કન્ફ્યુઝન થાય એવા દિવસો, જેમ કે વિશ્વ અંગદાન દિવસ પૂછે તો વિશ્વ અંગદાન દિવસ પૂછે તો તમારો આન્સર આવે 13 ઓગસ્ટ, અને વિશ્વ રક્તદાન દિવસ પૂછે તો તમારો આન્સર આવશે 14 જૂન. તો ખાસ યાદ રાખજો, રાષ્ટ્રીય અંગદાન દિવસ 27મી નવેમ્બરે છે. ત્યારબાદ વિશ્વ અંગદાન દિવસ છે 13મી ઓગસ્ટે છે, અને વિશ્વ રક્તદાન દિવસ છે એ 14મી જૂને ઉજવાય છે. આ 3 ખાસ કન્ફ્યુઝન ન થાય એ માટે તમને શોર્ટ આઉટ કરી દીધું છે. ચાલો, એ પછીનો પ્રશ્ન છે, આ પણ બહુ મહત્વનો, સ્ટાર મારી લેજો, કેમ કે આવા ક્વેશ્ચન છે ગુણ સેવાની પરીક્ષાઓમાં પણ આવશે અને જીપીએસસીમાં પણ જોવા મળશે, બરાબર. બે માટે આ વન લાઇનર છે, બહુ જ અગત્યનો છે. કોલિન્સ ડિક્શનરીએ 2021નો વર્ડ ઓફ ધ યર તરીકે કયા શબ્દને પસંદ કર્યો છે? ઓપ્શન તમારી માટે બહુ મસ્ત સેટ કર્યા છે, અને એમાં આપણો આન્સર આવશે વેક્સિનેશન નથી, એનએફટી આવશે. ઓપ્શન બી આપણો આન્સર થશે. ઘણાને મગજમાં વેક્સિન અથવા તો વેક્સિનેશન બેમાંથી એક મગજમાં આવે કે હા જ હશે, પણ એવું નથી, બરાબર. એનએફટી છે. એનએફટી શબ્દને કોલિન્સ ડિક્શનરી જે છે એને વર્ડ ઓફ ધ યર પસંદ કર્યો છે, બરાબર. એક કોલિન્સ ડિક્શનરી આવે છે જેનો વર્ડ ઓફ ધ યર પૂછે છે, અને બીજું ઓક્સફર્ડ ડિક્શનરી. તો આ ઓક્સફર્ડ અને કોલિન્સ, બરાબર, બેના ખાસ યાદ રાખશું આપણે. તો કોલિન્સ ડિક્શનરી વર્ડ ઓફ ધ યર તરીકે એનએફટી શબ્દને પસંદ કર્યો. હવે તમને એમ થાય એનએફટી છે શું, બરાબર. તો એનો મિનિંગ થાય નોન ફંજીબલ ટોકન. શું કહેવાય? નોન ફંજીબલ ટોકન. આ એનએફટી નું પૂરું નામ છે. તો કોલિન્સ ડિક્શનરી મુજબ છે એનએફટી છે એક અનન્ય ડિજિટલ પ્રમાણપત્ર છે જે વ્યાખ્યાયિત કરવામાં આવે છે, બ્લોકચેનમાં નોંધાયેલું છે આ, અને આર્ટવર્ક અથવા તો એકત્રીકરણ જેવી સંપત્તિઓ છે એના માલિકીનો રેકોર્ડ કરવા માટે આનો ઉપયોગ થાય છે, બરાબર. અને બાકી કોલિન્સ ડિક્શનરી છે એક અંગ્રેજી શબ્દકોશ છે, અને ગ્લાસગોમાં
હર્પર કોલિન્સ દ્વારા આને પ્રકાશિત કરવામાં આવેલું હતું. ચલો એક ક્વેશ્ચન હું અહીં તમને પૂછું. ગુજરાતી ભાષાનો સૌપ્રથમ શબ્દકોશ એનું નામ જણાવવાનું છે. ગુજરાતી ભાષા એનો સૌપ્રથમ શબ્દકોશ આનું નામ તમારે મને કહેવાનું છે કોમેન્ટમાં. ચાલો એ પછીનો ક્વેશ્ચન છે આ પણ અગત્યનો છે. આજના મોસ્ટ ઓફ ક્વેશ્ચન છે, બહુ ઇમ્પોર્ટન્ટ છે, પરીક્ષામાં પૂછાઈ શકે એવા છે. તો એના પછીનો ક્વેશ્ચન છે કે એસસીઓની કાઉન્સિલ ઓફ હેડ ઓફ ગવર્મેન્ટ એની બેઠકની અધ્યક્ષતા કયા દેશે કરેલી છે? તો કાઉન્સિલ ઓફ હેડ ઓફ ગવર્મેન્ટ એની બેઠકની અધ્યક્ષતા કરેલી છે કઝાકિસ્તાન. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. કઝાકિસ્તાનના નૂર સુલતાન ખાતે છે આ બેઠકનું આયોજન કરવામાં આવેલું છે અને આ બેઠકની અધ્યક્ષતા પણ કઝાકિસ્તાને કરેલી છે. 2021ના રોજ કાઉન્સિલ ઓફ હેડની કેટલામું સંસ્કરણ છે? તો આ બેઠકનું 20મું સંસ્કરણ છે જેનું આયોજન કરવામાં આવેલું છે. ભારત તરફથી આમાં કોણ ભાગ લેશે અથવા તો ભારતનું પ્રતિનિધિત્વ કોણ કરશે? તો ભારતનું પ્રતિનિધિત્વ કરશે એસ જયશંકર. એસ જયશંકર છે આપણા વિદેશ મંત્રી છે, તો એ પણ સાથે સાથે યાદ રાખશું. ચાલો એ પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ દક્ષિણ શક્તિ અભ્યાસનું આયોજન નીચેનામાંથી કોના વચ્ચે કરવામાં આવેલું છે? ઓપ્શન બહુ જ મહત્વના છે અને આમાં 100% કંઈક ભૂલ કરીને આવીએ આપણે, બરાબર? તો આન્સર ખાસ યાદ રાખી લેજો, થલ સેના અને વાયુસેના. થલ સેના અને વાયુસેના છે, ભારતની થલ સેના અને વાયુસેના વચ્ચે આ દક્ષિણ શક્તિ યુદ્ધ અભ્યાસ છે એનું આયોજન કરવામાં આવેલું છે, બરાબર? અને આનું ઓબ્ઝર્વેશન કરેલું ભારતના થલ સેનાના વડા મનોજ મુકુંદ નરવાને. તો દક્ષિણ શક્તિ યુદ્ધ અભ્યાસનું આયોજન થલ સેના અને ભારતની થલ સેના અને વાયુસેના વચ્ચે કરવામાં આવેલું. કયા સ્થળે કરવામાં આવેલું? રાજસ્થાનના જેસલમેરના રણ પ્રદેશમાં, બરાબર? ભાગ કોણે કોણે લીધો આની અંદર? તો T-72, T-90 અને વિજયંતા ટેન્ક, આ બધા ટેન્ક છે જેણે આમાં ભાગ લીધો. અને એરફોર્સ તરફથી ધ્રુવ અને રુધા હેલિકોપ્ટર તેમજ જાગોર એરક્રાફ્ટ, આટલા ડિવાઇસ છે જેણે ભાગ લીધેલો છે. બાકી થલ સેનાના વડા મનોજ મુકુંદ નરવાને છે અને વાયુસેનાના વડા છે વિવેકરામ ચૌધરી છે. એ બધું આપણે યાદ રાખવાનું છે. અને બાકી નૌસેનાના વડા કોણ છે એનો આન્સર તમારે મને આપવાનો છે કોમેન્ટમાં, બરાબર? ભારતના નૌસેનાના વડા આવડવા જ જોઈએ તમને, ઓકે? તો એનો આન્સર આપવાનો છે કોમેન્ટમાં. તાજેતરમાં ASEM અસેમ, જેનું પૂરું નામ થાય એશિયા યુરોપ મીટિંગ, ઓકે? તો આ સમિટનું આયોજન કયા દેશમાં કરવામાં આવેલું છે? આ સમિટ છે એનું આયોજન કરવામાં આવેલું છે કંબોડિયા ખાતે. આન્સર આવશે ઓપ્શન બી કંબોડિયા. તો કંબોડિયા ખાતે ઓપ્શન બી આપણો આન્સર થશે, કંબોડિયા ખાતે આ સમિટનું આયોજન કરવામાં આવેલું. તો ભારત તરફથી આમાં ભારતનું પ્રતિનિધિત્વ કોણે કરેલું છે? ભારતનું પ્રતિનિધિત્વ કરેલું છે ભારતના ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુએ. એશિયા યુરોપ મીટિંગ સમિટ છે એનું આ વખતે 2021ના રોજ 13મા સંસ્કરણનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજન થયું છે કંબોડિયા ખાતે અને આની થીમ પણ છે, થીમ યાદ રાખશું, સ્ટ્રેન્થનિંગ મલ્ટીલેટરિઝમ ફોર શેર્ડ ગ્રોથ. તો આ એની થીમ છે, થીમ પણ યાદ રાખશું આપણે. ચાલો એ પછી આવે છે આપણા આજના ક્વિક ન્યૂઝ. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. તાજેતરમાં નેશનલ ફેમિલી એન્ડ હેલ્થ સર્વે અનુસાર ભારતમાં 1000 પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ કેટલું છે? તો આ નેશનલ ફેમિલી એન્ડ હેલ્થ સર્વે એવું કહે છે કે ભારતમાં 1000 પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ છે એ 1020 છે. એટલે પુરુષો કરતા સ્ત્રીઓની સંખ્યા ભારતમાં વધારે છે. તો આ એક પોઝિટિવ પોઈન્ટ કહેવાય આપણા ભારતનો. ચાલો એ પછીનો ક્વેશ્ચન છે કે તાજેતરમાં સાહિત્ય એકેડમી એવોર્ડ વિજેતા સનંતા ટેન્ટી એમનું નિધન થયું છે. તેઓ કઈ ભાષાના સાહિત્યકાર હતા? હવે સનંતા ટેન્ટી છે આસામી ભાષાના સાહિત્યકાર હતા. એમને 2018માં સાહિત્ય એકેડમી પુરસ્કાર મળેલો હતો આસામી ભાષા માટે. કઈ કૃતિ માટે? કૈલોર દિન તો અમાર હોબો, આ કૃતિ માટે એમને આ મળેલો છે પુરસ્કાર, આસામી ભાષાનો સાહિત્ય એકેડમી પુરસ્કાર. કવિ છે એમની આ કવિતા છે જેમના માટે એમને આ પુરસ્કાર મળેલો છે.
તાજેતરમાં કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાના કયા સમયગાળા સુધી લંબાવી છે? તો પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાને માર્ચ 2022 સુધી લંબાવી છે. તો આન્સર આવશે માર્ચ 2022. હાલમાં જ કઈ બેંક દ્વારા ટ્રેડ ઇમર્જ નામનું ઓનલાઈન પ્લેટફોર્મ લોન્ચ કરવામાં આવેલું છે? તો આ આઈસીઆઈસીઆઈ બેંકે લોન્ચ કરેલું છે. તો આન્સર આવશે આઈસીઆઈસીઆઈ બેંક. એના પછીનો ક્વેશ્ચન છે કે તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કયા રાજ્ય ખાતેથી છે નોઈડા ઇન્ટરનેશનલ એરપોર્ટ છે એની આધારશિલા રાખી છે? તો ઉત્તર પ્રદેશના જેવર ખાતેથી એમણે આ આધારશિલા રાખી છે. હાલમાં જ નિર્મલા સીતારામને કયા રાજ્ય ખાતેથી તેજસ્વીની અને હોસલા નામની યોજના લોન્ચ કરી છે? તો તેજસ્વીની અને હોસલા નામની યોજના લોન્ચ કરી છે જમ્મુ કાશ્મીર ખાતેથી. તો આન્સર આવશે જમ્મુ અને કાશ્મીર. એના પછીનો ક્વેશ્ચન છે કે રૂમન રાદેવ એ કયા દેશના નવા રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાઈ આવ્યા છે? તો બલ્ગેરિયાના નવા રાષ્ટ્રપતિ બન્યા છે રૂમેન રાદેવ. તો આન્સર આવશે રૂમેન રાદેવ. બલ્ગેરિયા. વિશ્વના સૌથી વધુ સિન્ડિકેટ બેંક એટલે કે સૌથી વધુ મહત્વપૂર્ણ અને સુવ્યવસ્થિત બેંક તરીકે કયા બેંકને પસંદ કરવામાં આવેલું છે? તો જેપી મોર્ગન બેંક છે એ વિશ્વનું સૌથી વધુ સિન્ડિકેટ બેંક તરીકે પસંદ કરવામાં આવેલું છે. તો આન્સર આવશે જેપી મોર્ગન બેંક. તો વિડીયો આજનો સમાપ્ત કરશું. મળશું આવતીકાલે 29 નવેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.